હાથીડા વીરા તારી જાન મારે હજારો હાથીડા વીરા તારી જાન મારે હજારો હાથીડા વીરા તારી જાન મારે હે બાડોલા તારે શંકર દે વીરા તારી જાન મારે એ માતા યુમિયાનો છે આધાર રે એ સોગન માર સાવી વીરા તે તો સોર્યું પણ સાહેબ અત્યારે પેલાના જમાનામાં લગ્ન થતા ને એવા લગ્ન હવે નથી થતા પેલા લગ્ન ની તો વાત જ જવા દો અત્યારે લગ્ન થાય ને એટલે ગાડીઓ આવી જાય પછી વધારે સંપત્તિ હોય ને તો 5 ઘોડી 50 ઘોડી આવે અને કદાચ રૂપિયા વાળી પાર્ટી હોય તો કદાચ હાથી હોત આવી જાય પણ વીર ખેદલાના આયુના આગેવાનની જાન જોડાતી ત્યારે કેટલા હાથી ને કેટલા ઘોડા હતા ને એ તમને કેવું છે અને અત્યારે તો આપણે લગ્ન થાય ને એટલે હાથીને પેન્ટિંગ થી શણગાર નાખી અત્યારે જમાનો આવી ગયો પણ પેલા સેનાથી શણગારતા અને કેટલા ઘોડા હતા મારા વીર ખેડલાની જાનમાં ને કેટલા હાથી હતા કેટલા ઘોડા હતા એ 92 લાખ ઘોડા લિયાની ગમ સાયણો એ 92 લાખ ઘોડા લિયાની ગમ સાયણો રે એ 92 લાખ ઘોડા લિયાની ગમ સાયણો પછી હાથી કેટલા હતા એ હજારો હાથીડા વીરા તારી જાનમાં હાથીડાને શણગારે એટલે અત્યારે આપણે પેન્ટિંગ થી શણગારીને કદાચ હાચા ખોટા ભૂલથી શણગારી નાખી પણ વીર ખેડલાની જાન જોડાતી ત્યારે એમાં 1000 હાથી હતા ને 1000 હાથીડાને સેનાથી શણગારેલા હતા કેવા એ હાથીડા શણગારું હાચા તારા મોતીએ એ હાથીડાને ડોકે ભૂગર હાથ એ હાથીડાને ડોકે ભૂગર હાથ રે એ આજ મારો વીરો રે એ દલિયાનો પ્રાણવારે એ આજ મારો વીરો રે એ દલિયાનો
બોલાવો મારી કારી નાગણ મારી મેલડીને બોલાવો મારા વાલા વિવાહમાં જગત માયા મૂકે મારી મેલડી માયા મૂકે નહીં મૂકે નહીં દુનિયાનો ચારો કરાય મારો મેલડીનો ચારો નો હે અને મારી કારી નાગરનો ચારો કરે અને જમણા પગના જમણા અંગૂઠે ડંખ મારું અને આ ડોરંગી દુનિયામાં નાબો ઊંચો થવા દઉં ને તેની તો મને કારી નાગરીને ખોટ લાગે હો ખોટ લાગે હો સમય નબળો આવે ત્યારે હગા ભાઈઓ મૂકે હગા માવતર મૂકે કદાચ કાકા કુટુંબ મૂકી દે ને બાપ જેની હગા મૂકે વાલા મૂકે ભાઈઓ મૂકે સંબંધી મૂકી દે ને હે તેડી મારી મેલડી કે જેનો ધણી કોઈ નથી ને આ જેનો ધણી જો હું મેલડી નો બની જાઉં ને તેડી તો મને મેલડીને ખોટ લાગે હો મને ખોટ લાગે હો ખોટ લાગે હો બને મારા વગર પૈસાનો વકીલ મારી મેલડી બને બાપ જે દુનિયાની માલિકા આજ નો ધારાનો આધાર બનો વગર પૈસાનો વકીલ બની જાવ હા અને મારી મેલડી કે હું મેલડી કહું એટલા ડગલા માંડો હા અમારે ભાઈને મોજ આવી એક 500 રૂપિયાની ભેટ આવે માતાજી મેલડી જાજુ આપે હે કે દુનિયાની માલિકા જેનો ધણી નથી એનો ધણી બની જાવ અને હું મેલડી કહું એટલા ડગલા માંડો અને દોરંગી દુનિયામાં રંગમાંથી રાજા નો બનાવું ને તેડી તો મને મેલડીને કારો ડાક દે હો ડાક દે હો મારા ગરીબ માણાનો મારો વાલાનો મને મેલડીને ઓળખી આલો મને મેલડીને કોઈ હવે ઓળખી જાવ મારી ના તમે નહીં આપણે તો હવે આને પૂજી ન હકી બા મારી તારી પાસે બેહીને એક જ દલીલ છે અમે તો નહીં પૂજી હકી તને પણ કોકડીક અમારા વડવાએ તને પૂજી છે ને હે કોકડીક અમે નહીં અમારા વડવાએ તને પાંચેય આંગળીએ જમાડી છે હવન હોમ કર્યો છે હે અને કદાચ અમે બોલાવી આમાંથી કોઈને કદાચ મેરડી આવતી હોય તો ભલે મેરડીનો ભગત હોય તો ભલે મેરડીનો ભૂવો હોય તો ભલે ને મેરડીનો ભૂવો ન હોય તો ભલે
પણ આમાંથી કોઈને મેલડી આવતી હોય ને મેલડી માથે ખાલી વિશ્વાસ હોય અને આજ ખરેખર જો મેલડીની ડાક વાગતી હોય અને મેલડીને કોઈ ટપોરો કરે અને આવીને ઊભી ન રહી જાવ ને તો નો કરી નાગડી મેલડીને ખોટ લાગે હો ખોટ લાગે હો ખોટ લાગે હો જગતના ચોકમાં માના જણેલા ભાઈઓ જાકારો દે ને ભાઈ સમય નબળો આવે ને તેથી આપણી માના જણેલા ભાઈ હોય ને ઈ દગો દઈ દે હગા ખૂટી જાય વાલા ખૂટી જાય મામા ખૂટી જાય મોહાર ખૂટી જાય ને તેથી મારી મેલડી કે ગાના એકવાર મારા ધણ મિલે આવી જા અને ગોઠણિયા વારી મારી મેલડી પાસે માથું નમાય આ તારું ટીપું તારા પાપાને પડે ઈ પેલા આવીને જો તારા કામ નો કરી જાઉં તેની તો મને મેલડીને કારો ડાગ વેહો કારો ડાગ વેહો કારો ડાગ વેહો મારી લાલ મારી મારી મેલડીને જાકારો દે ભાઈ આજે અહીંયા મારી માથે જે ઘોર કરી રહ્યા છે ને અમારા શિવરાજભાઈ ને અમારા જયરાજભાઈ જોકે ફાડંગ સ્ટેટ છે ને મારા ખાસ અંગત મિત્ર છે એને માતાજી માટે ઘણો ભાવ માતાજી ભાઈ એટલી જ પ્રાર્થના કરું મારી આવો આવો બે ભાઈઓનો ભાવ ખૂટવા ન દેતી અને જ્યારે એને દુઃખ પડે દુઃખની વેળા પડે અને તને યાદ કરે તું આવીને ઊભી નો રહી જા ને તેની તો કોકા પૂછી નકામી કહેવાય હો નકામી કહેવાય હો નકામી કહેવાય હો દુઃખની વેળા પડે અને કદાચ મને દુનિયામાં લાલ પરિવારી મેલડીને ટપોરો કરે ને આજે ટપોરે જો આવીને ઊભી રહી જાવ નહીં ને તેની તો મને લાલ પરીના ઝાડવા લાજે હો લાજે હો મારી હાકલા કરીને તું ભાગી જાતી નહીં મારી મેલડી રેમી હોય અને અહીં આવીને હાકલો કરીને ભાગી જાય ને તો નો તારી ભક્તિમાં કાંઈક ભૂલું હોય હો ભૂલું હોય હો મારા વેલનાથના ધૂણાની મેલડીને કોઈ ઓળખી જાવ કોઈ પારખી જાવ મારી ના અરે ખરેખર જો આજ વેલનાથના ધૂણાવાળી મેલડી આવી હોય અને મારી માથે કોઈ લાગ્યો લાગ માંડે વિદાગરો વાદ માંડે અને આજ હું મેલડી આંગરી ચીંધું અને ત્યાં જો છોટી નો જાવ ને તો વેલનાથના ધૂણાવાળી મેલડી નો હોય મેલડી નો હોય આપણને ઘણા એને એવું હોય કે આપણે ભાઈ વિશ્વાસ હોય ને તો જ મેલડી આવે એવું નથી આ તો માને ને એની મેલડી છે ભજે ને એનો ભગવાન છે કારણ કે માને એની મેલડી ને ભજે એનો ભગવાન એટલે બીજું કોઈ નહીં મારી મેલડી મેલડી ને મેલડી બા અને દીકરીઓનું સાંભળે ને મેલડી એવું તો કોઈનું ન સાંભળતી કદાચ માવતર વેલમાં દીકરી હોય ને કદાચ મારી મેલડીની દીકરી માનતી હોય અને કુવાસી દીકરી પછી હાહારિયા વેલમાં જાય અને કુવાસી દીકરીને હાહારિયા વેલની માલી પર દુઃખ પડે દુઃખની વેળા પડે
તેડી રાતે 12 વાગે મારી મેલડી સપનામાં આવે કે બટા મુંજામાં આજ કદાચ મને કાલે સવારનો સૂરજ ઉગે અને મને પાણી આરે મને મેલડીને દીવો કર મને પાણી આરે મને મેલડીને દીવો કરીને સમાર હાહરિયા વેલમાં ભલે દીકરી વઈ ગઈ પણ જો મને તને દુખ પડ્યું દુખની વેળા પડી અને મને હાહરિયા વેલમાંથી યાદ કર અને માવતર વેલમાંથી હાબતી નો થાવ ને તો દીકરીના પોકારનો ધડી મેલડી પોકારનો ધડી મેલડી હોય ધડી મેલડી મારી વેલનાથના ધૂણાવાળી મેલડીની સામે કોઈ વસ્તીની સામે લાંબી આંગળી કરી જાય ને એની વાહે મેલડી કઈ ધોકો લઈને વાહે નથી થતી તલવાર લઈને વાહે નથી થતી આ મેલડીનો તો ગેબી અવાજ હોય કે મારી ધૂણાવાળી વસ્તી હોય ઈ મારી મેલડીને માનતો હોય ને એની માથે દુઃખ પડે દુઃખની વેળા પડે અને એને કોઈ આંગળી ચીંધે અને મારી મેલડી કે જો મારી ધૂણાની રાખ જોઈ લે એ કાલ સવારે એનું જીવન જો રાખ નો કરી નાખું ને તો મને ધૂણાવાળી મેલડીને કોણ મારે કોણ મારે મેલડી ક્યાં ગાય મેલડી ક્યાં ગાય કોઈ બુઆ મરે ભગત મરે મારી મેલડી નો વિશ્વાસુ માણા મરે દુનિયામાં આપણે મરી જાય ને એટલે આપણા 4 કાંડિયા થાય પણ કદાચ કોઈ મારી વિશ્વાસુ મેલડી નો ભૂવો જાય કોઈ ભગત જાય કોઈ મારી મેલડી ને માનતો હોય ને ઈ દુનિયા મેકીને અરલોક મૂકીને પરલોક ની માલિપા આવ્યો છે ને તેડી મેલડી આવે કોઈ એમ કે મેલડી હુઈ ગઈ હુઈ નથી ગઈ આપણે મેલડી ને ભૂલી ગયા છી બાકી આ હુતી નથી આ જાગે છે ને એટલે જ આપણે જાગી છી નકર આપણે કેદું ના હુઈ ગયા હોય પણ જેથી 4 વિહામાં બને મારી મેલડી કેવી રીતે મારી પેલો વિહામો મને ઘરની અંદર અને બીજો વિહામો જેની ઘરની બહાર કે પેલો આપણે મરી એટલે પેલો વિહામો ઘરની અંદર બીજો ઘરની બહાર અને ત્રીજો આપણને આપે ગાયુના ગોદરે ચોથો શમશાનની બહાર આપે પછી મારી મેલડીનો ભૂવો મર્યો હોય ભગત મર્યો હોય કદાચ મારી મેલડીને વિશ્વાસુ વાળો માણાય કદાચ મર્યો હોય તેડી મારી મેલડી બેહી જાય ગાંડા આજ તું તો નથી પણ તારી વસ્તીનું ધ્યાન રાખવા વાળી તારી મેલડી તે જેમ જમાડી છે ને એ બેઠી છે પણ જા આ તારા દુનિયાની માલિપા કર્મ ગમે એવા હોય પછી હે કદાચ તારા નરકની સીડી હોય તારા કર્મમાં નરક લખ્યું હોય ને નરકની સીડીમાંથી લઈ અને સ્વર્ગની સીડીમાં જો મેલડી હામાયા નો કરાવું ને એટલી તો તારા ખાઈડેલા કોરિયા હરામ લાગે હોય કોરિયા હરામ લાગે હોય પંખીડાનો માળો કારણ કે આજે બેઠો ની માતાજીનો પંખીનો માળો કહેવાય બા જેથી માંડવાનું મુહૂર્ત લઈને ત્યારે ભૂવા પાસે બે મળી માંડવાનું મુહૂર્ત જોઈશે જોજે અમારા ગામમાં તો નહીં પણ આજુબાજુના ગામમાં ચકલું મરવું ન જાય તો તારો માંડવો કરું નકર આજે ન કરું કાલે ન કરું જેથી મારી મેલડી કે ગાંડા આજ હું જો માંડવાનું મુહૂર્ત દેવા બેહતી હોય પણ આયા તો નહીં આજુબાજુના ગામમાં જો ચકલું મરવા દઉં ને તેની તો મને મેલડીને કારો ડાક દેવો કારો ડાક દેવો ઘણાય માંડવા એવા બંધ થયા છે ભાઈ અત્યારે તો અમારી નજરમાં ઘણાય માંડવા એવા બંધ થયા છે બાપુજી 5 વાર હોય ને માંડવાની ત્યાં રાવણદેવને ફોન આવી જાય રાવણદેવ ઓલી 21 તારીખ રહી ને કેન્સલ કરી નાખજો અમારે ત્યાં મેણું થઈ ગયું છે પણ ક્યારે મેણું થાય કારણ કે માંડવા લીધા પછી મેણું થયા ને ત્યારે એને કહેવાય માથું બોલ્યો મને મોરલો કાં તો ભુવાને વિશ્વાસ ન હોય કાં તો વસ્તી આગી બાજી થતી હોય કાં તો આપણા કાંડામાં બર ન હોય કાં તો પરણે માંડવો કર્યો હોય ને તો વિઘન આવે અને મારી મેલડી જો માંડવાનું વિઘન દે અને જો વિઘન રેવા જો આવવાનું ને એ તો મને મેલડીને કારો ડાક દે
વાળી તારા આધારે અમારી ભાઈબંધી હાલે છે ને તારા આધારે રખડી છે જોજે અમારી ભાઈબંધી તૂટવા ન દેતી અને જો મેરડી જેવો ધણી હોય અને તારી માથે વિશ્વાસ હોય ને એ દુનિયામાં ડગલું લગવા દે ને તેની તો મને મેરડીને કોણ વરખે હો કોણ વરખે હો મારા વાલા નાવે એ મારો નો ધારા નો એટલું તો નહીં અને મારા મેલડી ના બની જાવ હું મેલડી કહું એટલા ડગલા માંડો અને દુનિયામાં જો રંગમાંથી રાજા નો બનાવું ને તો મને મેલડીને કાળો ડાઘ બેહે ઓ ડાઘ બેહે ઓ ક્યાં ગઈ મારા લાલ પરી ના ઝાડવે મારી મેલડી બેઠી છે જોડે જોડે તારી વસતી ને ખંભામાં ખોટું રેવા દેતી નહીં એટલું તો નહીં આજ કદાચ લાલ પરી ના ઝાડવે હું મેલડી બેઠી હોય ને અને મારી વસ્તી મારી વાયા ગોઠણિયા વારે ઊંધા બેહી જાય અને એની ખંભામાં જો આજીવન ખોટું પડવા દઉં તેની તો મને લાલ પરિવારી મેલડીને ખોટ લાગે હો ખોટ લાગે હો એટલું તો નહીં આજ મારા મેલડી વાળા હોય એનો વાલાનો વિહામો બનું એનો ભાઈ બનું એનો ભગવાન બનું એનો માવતર બનું તો જ હું મેલડી હાચી નગર આવી જાય ખોટી ને કાલે ખોટી ત્યારે તારી ડારે બાંધા માળા તારી ડારે એ તારી ડારે એ વાંડા માળા રસ ખાધાય વે મીઠા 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 એ મારા વાલા એ મારા વાલા એ મારા વાલા વિહા વિહા એ વડલો કહે કે વનરાયુ હોરગી આ વડલો કહે કે વનરાયુ હોરગી મેલી દિયો ને જોના મારા મારા વાલા એ મારા વાલા એ મારા વાલા એ મારા વાલા વિહાવા કદાચ મારો મેલડી વાળો હોય અને એની સામે કદાચ દુશ્મન લાંબી આંગળી કરે અને કદાચ અજરી રાત થવી ને મધરી રાત નો સમય થયો હોય અને કદાચ દેશ વિદેશ ની માલિબા હોય અને ત્યાંથી મને મેલડી ને હમારે અને મનમાં યાદ કરે અને મારી નો નાખું ને તેની તો મને મેલડી ને કરો લાગ ને મેલડી ને કરો લાગ ને જેઠ એક માંડવે
આજની રાત રેજો રે એ તમે આજની રાત રેજો રે સવારે તમે એવું હે આજની રાત રેજો રે સવારે વેલા ઉઠજો રે તારા પાશમના આની કોર મારો લક્ષ્મણ છે ને આની કોર મારો રામ છે. બોમ્બે ફરવા ગયો તો 4 માંગવામાં એમને લૂડકી ગયો. ફોન કર્યો કે ભાઈ હવે આવી જાઓ બાપુજી. હા પણ આ માતાજીની મહેરબાની કહેવાય. મારે વાણોદરિયાની ગાંડી ખોડિયાલની આજ આપણે બાપ દીકરાને તણાઈને પાછા આવી રે બેહેડા છે. એ તારા પાશમના નાગલા ચડાવો રે મારો હે તરબાલો રાજા નાગલા ચડાવો રે મારો હે તલબાલો રાજા. હવે હું ગાવા બેઠો છું. આ સૂર્યો નહીં મારો ગાવાનો છે. તો નકરું સેટિંગ જ કરતો હતો. ઓખા દરાલ મારી ઉજારમાં મારી જન્મે મારી જેતી ચારણ જાગને મારી સપાને ચૂકની માં ગાંડી તું ગતરા ઓ ધૂણવા બે એટલે અમને રાવદેવ ને એમ કે રાવદેવ ગાત્રાની વગાડો અને બરોબર મારો બાપલો એમ કહેવાય છે ધૂણવા માંડે અને માથામાં હાથ મારો બાપલો વૈયા જાય ને આમ લટ થાય એટલે રાવદેવ ને એમ કે ખમા રાવદેવ હું ગાંડી બનું છું. 1 સેકન્ડમાં ગાંડી થઈ ગઈ. હે સુવાઈ ગામ છે. સુવાઈ ગામની પાસે મારો બાપલો રાત્રિ ખડા છે. રાત્રો ડુંગર છે. રાત્રા ડુંગરની માલિકા પંચઋષિ તપ કરતા હતા. એ પંચઋષિ તપ એવો કર્યો કે એને જ્યાં લગીને કોઈ માતાજી એનું એકટાનું ન છોડાવે ત્યાં લગીને એને અનાજ અગ્રાજ કરી દીધું હતું. એમાં એક ઋષિ મુનિ એવો નીકળ્યો એને માતાજીને પ્રસન્ન કર્યા. પણ કેવા આ વાતનો મિનિંગ એ છે કે ગાત્રા નામ કેમ પડ્યું અને ગાંડી કેવી રીતના થઈ. તેની પંચઋષિ સાંભળ્યું. પંચઋષિ તેથી આ ભાવનની માલિપાથી ઉતારી કૌલિક ગા શબ્દ ને કોરાઈ પણ ગાયે મારી ગાડી જે ત્રાણ પાડી આ ગા
અને ત્રાળ. આ ત્રાળ શબ્દને મારો બાપલો ત્રણે અક્ષર ભેગા થઈ જાય ને એ વાંચો એટલે મારો બાપલો ગાત્રાળ થઈ જાય. આ ગાત્રાળ નામ ત્યારે પડ્યું. પણ હવે ગાડી કેવી રીતના બની? અધરાતે રાત છે, મેઘલી રાતનો સમય, મેઘલી રાતના સમયની માલિપા એમ કહેવાય છે. ગોઈદમાં નામનો દયત મારો બાપલો દલ ઉગે તો મારો બાપલો માણાના ભોજન ખાઈ જાય, પશુ પંખીના ભોજન ખાઈ જાય. એમ કરતો કરતો જ્યારે માળામાં આવ્યો ત્યારે પંચઋષિએ એવું કીધું મળી હવે આ ગોઈજમા નામનો દયત જે છે એની માલિપાથી અમને બચાવી. અને તેથી વિકરાળ રૂપ ધારણ કરીને મારો બાપલો ગાત્રાળ આમ સામે ઉભેલી. ત્યારે માતાજી બોલી કે આ ગોઈતમા નામના દૈત્યને તો હું મારી નાખું. તેથી ઋષિમુનિએ કીધું કે ગોઈતમા નામના દૈત્યને તું મારી નાખી. હા, પછી ભરવાડ કોરી ડાયરો હોય એને ખબર હોય, કદાચ તમને પટેલ લોબીને ન ખબર હોય, માતાજીનો બોકડો ઊભો હોય ને મારો બાપલો જ્યાં લાગીને મારો બાપલો ધૂણે નહીં ત્યાં લાગીને માતાજી હક નથી કરતી. કે જો હાચી ગાત્રાળ હોય ને તો આ કવલી નામની ગા છે એના પેટની માલિપા વહી જાય. જો ગા જો જાત્રાળ કરે તો માનું તું ગોઈતમા નામના દૈત્ય મારી એક ચક્કર આઈ જાય. નો બાય ઓલો કાલે નો મારી એકવા નો મારી એકવા નો મારી એકવા. અસલની માલિપા માતાજી ગાત્રને જો માનનારા હોય ને તો ત્રણ કોમ હતી મારો બાપલો. કાઠે દરબાર ખોચર ખુમાર ને જે દીવાળા મારા ખાતર ખુમાર ને જે દીવાળા કરે જેદી તને વિનતી. એ મારા ખાતર ખુમાર ના વાળા બાપા ધરતી માતા જો કદાચ મારી ગાંડીનું નામ લઈને હેલો જાઓ. આ માંગરી સિંધો તમારા લેણા તો લો પણ જો હલેલા માથે ઉતરું નહીં ને તો ધરતી માથે વાળા કર ભાગલાની ગોઠવાની ગાડી ગાત્રા રોકવા. મારા વાળાની ગાડી ગાંડા આ મારા ધીરજભાઈ શિવરાજભાઈની બોઢા મારી સપન જુગની ગાડી ને ગતરા. ઘણા કવિઓ એમ કે છે કે માતાજીને 1500 વર્ષ થઈ ગયા, માતાજીને 2000 વર્ષ થઈ ગયા, માતાજીને 2500 વર્ષ થઈ ગયા. પણ આનો કોઈ ચાક નથી. આને કેટલા વર્ષ થયા કોઈ કવિ કઈ નથી આવ્યું. એક બીજી ખાસ વાત કરું. ભગવાને આ તો અવતાર દીધો છે, હવે પેઠાનું તો મારો બાપલો બળતરા કરવી પડે. પણ હવે પછીનો સ્ટેપ આવે ત્યારે માતાજીને એમ કહું છું કે કોઈ કલાકાર બને તો મને ભજનનો બનાવી દે, ઓર્કેસ્ટ્રાનો બનાવી દે, કારણ કે પૈસા જાજા એમાં છે. એ 3 કલાક વગાડે મારો બાપલો 5 લાખ રૂપિયા લઈને વિયો જાય. અને 24 કલાક વગાડી તો મારો બાપલો 5 લાખ રૂપિયા હજી અમારી પેઢીમાં કોઈ એમને દીધા નથી. મને દેવી મારી ગાંડી જેથી મને હા બને ક્યાં ગાય મારી નસલી મારી વાળા કર ભાગલાની ગાંડી જાગલે મારી ના જોગણી માતો જોગણી એ મારી કેટલા જોગને મારી ગાંડી મારી ગાડી વિકરાળ રૂપ ધારણ કરે બા. અંતેથી ગોત મારી ગોળી પકડ તારી લીલા લપટ ગડિયાર ને રમતી
એ મારી ગોદમાં ડુંગર રાજા એ હું તો ગાય કે રૂપ મારી લેતી મારી ગાય કેરું રૂપ માડી લેતી હું તો ગાય કે રૂપ મારી લેતી એક તાલી પાડી દયો અમારો ભાઈ અમારો મ્યુઝિક ભૂલી ગયો છે એક તાલી પાડી દયો નો પાડે ને મારા હામ છે એ બોલશે તો જ મને મજા આવી છે ત્યાં લગી ભલે માન નો બન રહી अच्छा ये बाबू हुआ मनी हकना ये बाबू तोर तने तीरता सवरात तू तेरे कार्य महानो अच्छा ए कांडी तू जमाने मां पण केवी ए ગધરણ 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 વડવો ને વડવા કે કોઈ આજા તોડા તારા છોરું ને સલદા પે માઈ માર્ગ રોકી રાખતા એ માધુ પલમાં મોતી જાય મારી ધારે એવું થાય એ સવરાત તું તેરે કાર્ય महानो अच्छा એ તું જમાને અરે હા ગધરણ એ ગધરણ વિના એ ગધરણ વિના ની મારી પ્રિય સુગે નહીં હાય હા એ ગધરણ વિના ના લાડી ભૂખ ન ભાવે ગધરણ વિના ની મારી ભૂખ ન ભાવે જોકે અમારે અહીંયા હરદમથી મારા ખાસ મારા જીગરજાન મારા જયરાજભાઈ શિવરાજભાઈ અને એમની ફરમાઈશ હોય ત્યારે હે વાળ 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 મારી વેળા રે વાળ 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 મારી વેળા રે વાળ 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 મારી વેળા રે વાળ હે તાર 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 મારી બેડી ને તાર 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 મારી બેડી ને તાર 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 મારી બેડી ને તાર
જવા દો ભઈલા એ બોલો હાથ દેતી અમારો જો ને ભડાઈ દેલો સાંભળજે કુંભે તું તો થઈ જા મારા વીર ખેતલા બેઠો એ બોલા જોડ ડુંગર વીર મારી સનુ જુગને મારી મમણિયાની મોટી ખુણિયા એ જોતી કેટલા જુગને મારી જાનારી માંગણી ખોડિયા મારી મારો દિયાની બરેલ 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 અને ઠાઠડીએ ઠરીશું નહીં પણ મારી દે તું પુત્ર દી તો ખોડિયાલના ભુવાને અરે જદી પોતા ઉતેલા મારી કોને માગાડી ખોડિયા મારી હાડીને મોગલી હાથ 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 હોના ઘર પૂછવા વાલા મેડાના પણ યાદી તું કાળી મેડાની ડેલીએ અરે રે વળી ખબરું લેવાય ને ખોડિયા જોડી
રાવણ દેવાય મારો બાપલો એને વાંધો પડ્યો ભાઈ. અને રુદ્ર મારો બાપલો ભુવો હતો એ રાવણદેવના મારો બાપલો એમ કેવો વાઘની માલી પાતો તેથી રાવણદેવ મારો બાપલો એમ કેવો અજરાતી રાતે નીકળી રાતનો સમય થયો. પોતાના ઘોડા હાઈની માલી પર મારો બાપલો ઘોડી ઉપાડી દીધી. જેની બે કાનોર ભેગી ચારે પગ ધોયેલા માથે પીપાના પાન ડોકની માલી પર દેવમણી સતરો ઘોડા માથે મારો બાપલો એમ કહેવાય છે રાવણદેવ મારો બાપલો એમ કહેવાય છે ઘોડો મારો બાપલો બહાર કાઢ્યો. ધીમે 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 મારો બાપલો એમ કહેવાય છે કોળ વાળાના પાદરની માલે પાસે જઈને ઉભો રહ્યો તો મારો બાપલો એમ કહેવાય છે કોઈ ભરવાડના દીકરાને પૂછ્યું કે રુદ્ર નામનો દીકરો છે અને એની ડેલી કિશન તે બતાવી કે આ રુદ્ર નામનો દીકરો હે સામે હાયલો આવેલી. તેની રાવણદેવ મારો બાપલો પડખામાંથી મારો બાપલો એમ કહેવાય છે કાઢી બાપ. અને રાવણદેવે પોતાના માતાજીનું નામ લઈને એક ઘા કર્યો અને 3 કટકા કર્યા. મારો બાપલો રુદ્રનું કટકું આમ ગયું એક આમ ગયું અને એક ત્યાં પડ્યું રહ્યું. અને તેથી મારો રાવણદેવની વારે મારી નાગભાઈ આવી ગઈ બા, નાગભાઈ આવી ગઈ બા, નાગભાઈ આવી ગઈ બા. એ ગોળિયા મારી મારી નાગભાઈ બા. अच्छा लाला दादा ने मां बोले दीना मोर मां बोले दीना मोर ये लाल दादा ने माथे बोले रीड़ा मोर मां बोले रीड़ा मोर. हाय हाय पुणिया मारी मारी पुणिया रे मारी मां ए पुणिया मारी मारी काले जाती को लाला दादा ने मां बोले दीना मोर मां बोले दीना मोर. अच्छा
રત્ના ભવાની રત્ના ભવાની જોગી ને મારી અસર સુગડી તું નોકરી જો આજ બરકા માતે મને બતાય મારા મારી કારી નાગણ ભલો હા મારી બોલાની મેરડી મમાઈ હા જીઓ બોલા જીઓ બોલા જીઓ એ હા દેહુલ બોલાની બોલ હા બોલ હા માતા રમજા મારો મુવાને આવો એ ફરી મેળડી મારે આવો એ મારી રૂમ ઝુમર બવાય આવો એ મારી બોલાની મેરડી આવો મેરડી આવો એ મારી મેળડી રમવાય આવો આવો એ મારી મેળડી રમવાય જાગના મારી સપન તું સોગણી અરે મારી કેટલા જુગને મારી આ ધરતી માતે મારો બકરો સોડા દાતા સંત મારો બકરો કેટલાય થઈ ગયા બાપ સુરવીર કોને કહેવાય દાતાર કોને કહેવાય હે બરોબર રણ મેદાનની માલી પર ઢોલ વાગતા હોય ને તલવાર ખેંચીને હાઈલો જાય મારો બાપલો એક ઘા કરે ને ત્રણ કટકા કરે અને સુરવીર કહેવાય હવે સુરવીર નો થાય ને હવે પારિયાય નો થાય કારણ કે હવે ડગો થઈ ગયો છે એક નાનો એવો દાખલો તમને એવો દઉં અટા નાનો એવો ખાલી કજિયો થઈ ગયો ને ઘરમાંથી ખાલી તમે ધોકો લઈને નીકળો ને તા તો આપણી બાયડી મારો બાપલો આપણા હાથ ચાલવા માંડે એ ન્યા નથી જવું મારી નાખ છે અરે મૂકી દે નકર મને તું મરવી નાખી પણ પેલા સૂર્યદાતા જે રણ મેદાનની માલી પાસે જતા હતા ને તેથી મારો બાપલો પોતાની અડધું અંગ મારો બાપલો એવું કહેતી કામરી નાખજો પીઠ દેતો નહીં તું લગા દેતો નહીં તું લગા શહેર મારી મેળા માણસે તું કાયર ઘરની કોઈ તું ના તેથી સૂર્યદાતા રણ મેદાનની માલી પાસે જતો હતો મારો બાપલો પોતાની એક ને એક દીકરી મારો બાપલો પાદરની માલી પાસે વેલી અને પોતાના બાપને કહે છે પિતાજી ક્યાં જાશો કે રણ મેદાન રણમાં જાવ તો દુશ્મનનું માથું લેતા આવજો કારણ તો હાથેમ આઈટમનો મેળો હતો મેળાની માલિપા ભાઈએ લઈને તમારી તલવાર ખેંચી અને ટેબલ માથે ઢીંગાને રાખ્યો અને ટેબલ માથે રાખીને ઢીંગાને એક ઘા માર્યો 3 કટકા કરી નાખ્યા છે તે દુશ્મનનું માથું લઈ જજો મારા ઢીંગા માથે રાખી અને મારે એનાથી મારો બાપલો ઢીંગી પોટલા રમવું છે અને જો આવી જ વાત કરી તો બેનના હાથની માલિપા મારો બાપલો મહેંદી મારો બાપલો મૂકેલી હોય માંડવા મારો બાપલો નાખેલા હોય અને જવતલનું ટાણું હોય તેથી પોતાનો ભાઈ મારો બાપલો રણ મેદાનની મલિપા ગયો અને બેનને ખબર પડે કે મારો ભાઈ મરી ગયો છે તેથી ઈ બેન મરસિયા ગાય પણ કેવી ગાય